हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। तो आज आपणे रोटलीनो लोट कई रीते बांधवो एनी रेसिपी जोशुं। फ्रेंड्स, रोटलीनो लोट तो दरेक घरमां बंधातो होय छे अने तमने एवुं थशे के रोटलीना लोट बांधवामां वળી शुं नवाई। पण आजे तमे रोटलीनो लोट बांधवानी जे રીત જોશો એ ફ્રીજ વગર તમે 12 થી 15 કલાક બહાર રાખી શકશો તો પણ તમારો લોટ બિલકુલ ખરાબ નહીં થાય અને રોટલી તો એવી કે દાંત વગરના માણસ પણ આ રોટલી આરામથી ખાઈ શકે એટલી પોચી તૈયાર થશે। तो लोट बांधवा माटे अहीं अमे 2 कप घऊंनो झीणो लोट लीधो छे। रोटली बनाववा माटे हमेशा आ रीते झीणा लोटनो ज उपयोग करवामां आवतो होय छे। तो थोडुं थोडुं पाणी लेता आपणे लोट बांधशुं। लोट बांधवामां क्यारेय एकी साथे पाणी नहीं उमेरी देवानुं अने रोटलीनो लोट बांधवा माटे बने त्यां सुधी आ रीते पोळा वासणनो उपयोग करवानो जेथी लोट एकदम सारी रीते मसળી शकाय। घणी वखत एवुं बनतुं होय छे के रोटलीनो लोट बांधी અને તમે તરત જ રોટલી બનાવો તો કાં તો રોટલીની કિનારી ફાટી જતી હોય છે અને કાં તો રોટલી ઠંડી થયા પછી ચવડ થઈ જતી હોય છે। પણ આ રીતે જો તમે રોટલીનો લોટ બાંધશો ને તો તમારી રોટલી એકદમ પોચી રૂ જેવી તૈયાર થશે। તો થોડું થોડું પાણી લેતા આ રીતે લોટને મસળતું જવાનું અને લોટ બાંધતું જવાનું। હવે અહીંયા જુઓ કે થોડું થોડું પાણી લેતા આ રીતના મેં લોટ બાંધી લીધો છે। હવે આ લોટને સ્ટોર કરવા માટેની ઇમ્પોર્ટન્ટ ટિપ્સ બતાવું છું। આ બાંધેલા લોટ ઉપર આપણે 1 ચમચી જેટલું જ પાણી ઉમેરી દેવાનું। વધારે પાણી નથી લેવાનું, નહીતર લોટ વધારે ઢીલો થઈ જશે। આ રીતે આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરી અને લોટને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપશું। અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે અને લોટ ચેક કરી લઈએ તો અહીંયા તમે જુઓ કે લોટ ઉપર ઉમેરેલું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે। હવે આવે છે લોટ મસળવાનો ટાઈમ। તો અહીંયા લોટને આ રીતે આંગળાની મદદથી આપણે પોળો કરી લેશું। અત્યારે તમે લોટનો કલર જોઈ શકો છો કે થોડો ડાર્ક છે, પણ જેમ જેમ આપણો લોટ મસળાશે ને એમ લોટ એકદમ લાઇટ થશે અને રોટલી એકદમ સરસ પોચી થશે। તો ફરી પાછું આપણે 1 ચમચી જેટલું પાણી લેશું અને પાણી આ રીતે લોટ ઉપર ઉમેરી દેશું। એટલે જ લોટ પહેલાં બાંધો ને ત્યારે વધારે ઢીલો નહીં રાખવાનો છું। એકદમ ઢીલો લોટ તમે બાંધેલો હશે ને તો આ પ્રોસેસ તમારે સ્કીપ કરવી પડશે। એટલે લોટ થોડો કઠણ રાખવાનો, એકદમ વધારે ભાખરી જેવો નહીં પણ થોડો કઠણ રાખવાનો। હવે આપણે આંગળીની જે આ ભાગ છે ને એ ભાગથી આ રીતે લોટને મસળવાનો છે। આ રીતે કરશો ને એટલે લોટમાં એકદમ સરસ ચીકાશ આવશે। આ રીતે 2 થી 3 મિનિટ લોટને મસળવાનો છે અને તમે જોઈ શકો છો કે લોટ જેમ જેમ મસળાય છે એમ લોટનો કલર લાઇટ થવા માંડ્યો છે। હવે અહીંયા 2 થી 3 મિનિટ જ મેં લોટને મસળ્યો છે અને લોટનો કલર તમને બતાવી દઉં કે પહેલાં કરતાં કેટલો લાઇટ થઈ ગયો છે। જુઓ, અને લોટમાં એકદમ સરસ ચીકાશ આવી ગઈ છે। આ રીતે લોટમાં ચીકાશ આવી જશે ને એટલે રોટલી એકદમ સ્મૂથ બનશે। હવે આવે છે લોટ સ્ટોર કરવાની વારી। તો આ રીતે લોટનો આપણે લુવો તૈયાર કરી લેશું અને તૈયાર કરેલો લુવો છે એ આપણે એક આ રીતના બાઉલમાં લઈ લેશું। બાઉલમાં આ રીતે લોટ રાખીને આજે આપણે લોટને ફ્રીજમાં સ્ટોર નથી કરવો। ઘણા લોકો લોટ બાંધી અને ફ્રીજમાં સ્ટોર કરતા હોય છે, પણ આ લોટ આપણે ફ્રીજમાં રાખ્યા વગર જ તમે 8 થી 10 કલાક સુધી એમનેમ જ બહાર રાખી શકશો। લોટમાં કોઈ પણ જાતનું કાંઈ પણ થશે નહીં, કે લોટ તમારો ડ્રાય નહીં થાય કે લોટ તમારો વાસી છે એવી વાસ નહીં આવે। લોટ આપણે એક બાઉલમાં લઈ લીધો છે। હવે લોટ ઉપર આપણે ખાલી અમથું જ તેલ લગાવવાનું છે। આ લોટમાં આપણે મોણ પણ નથી નાખ્યું, એ તમે જોયું હશે। મોણનો ઉપયોગ કર્યા વગર જ આ લોટ આપણે બાંધેલો છે। તો અહીંયા મેં તેલવાળો હાથ લોટ ઉપર લગાવી દીધો છે। હવે લોટને આપણે આ રીતે કેસરોલમાં રાખશું। કેસરોલના તળિયે આપણે આ રીતે કોઈ ભીનું કપડું રાખી દેશું। ભીનું કપડું રાખી દેવાનું જેથી લોટ બિલકુલ ડ્રાય ના થાય। હવે લોટને આપણે કેસરોલ ઉપર રાખી અને ફરી પાછું લોટ ઉપર આપણે ભીનું કપડું રાખવાનું છે। તો અહીંયા મેં આ રીતે ભીનું કપડું કરી લીધું છે। ભીનું કપડું કરો એમાંથી પાણી એકદમ નિતારી લેવાનું। કપડામાં બિલકુલ પાણીના ટીપા પડવા ના જોઈએ, તો પણ લોટ તમારો ભીનો થઈ જશે, પરિણામે લોટ ખરાબ થઈ જશે। અને હવે કેસરોલનું ઢાંકણ આપણે બંધ કરી દેશું।
હવે આ લોટને તમે 7 થી 8 કલાક રાખશો ને તો પણ લોટ ખરાબ નહીં થાય, એની મારી ગેરંટી છે. તમારે ફ્રીજમાં લોટ રાખવાની જરૂર નથી. તો હવે તમને 7 થી 8 કલાક પછી હું બતાવીશ કે લોટ આપણો કેવો રહ્યો છે. લોટ આપણે કેસરોલમાં રાખ્યા ને 7 થી 8 કલાક જેવું થઈ ગયું છે. લોટ જોઈ લઈએ. અહીંયા તમે જુઓ કે ઉપર ઢાંકેલું કપડું સુકાઈ ગયું છે અને આપણો લોટ જુઓ એવો ને એવો અત્યારે તાજો બાંધેલો હોય ને એવો જ લોટ છે. અંદર રહેલું કપડું પણ સરસ સુકાઈ ગયું છે. તો કેસરોલ આપણે સાઈડ પર જવા દેશું. હવે ફરી લોટ આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. અહીંયા તમે જુઓ કે લોટ કેટલો સોફ્ટ તૈયાર થયેલો છે. અને લોટને ફરી આ રીતે હળવા હાથે ગુંદી લેશું. હવે આ લોટની રોટલી તમે બનાવશો ને એટલે રોટલી એકદમ પોચી રૂ જેવી બનશે અને એકદમ સફેદ તૈયાર થશે. તો આ રીતે લોટ બનાવી અને લોટ બાંધી અને તમે રાખી શકો છો. ફ્રીજના ઉપયોગ વગર પણ તમારો લોટ એકદમ સરસ સોફ્ટ જ રહેશે. તો આ જ રીતે હવે તૈયાર થયેલા લોટમાંથી રોટલી પણ બનાવીને બતાવી દઉં. અહીંયા તમે લોટ જોઈ શકો છો કે લોટ કેટલો સોફ્ટ તૈયાર થયેલો છે. આ રીતના લોવો તૈયાર કરી લેવાનો અને આ રીતે લોટનું અટામણ લઈ અને રોટલી વણી લેશું. રોટલી તમારે જે સાઈઝની બનાવવી હોય એ પ્રમાણે લુવો લેવાનો. હું અત્યારે મીડિયમ સાઈઝની રોટલી બનાવું છું. હળવા હાથે વણી લેશું. જેટલો તમારો લોટ સોફ્ટ હશે ને એટલી જ તમારી રોટલી સોફ્ટ અને પોચી તૈયાર થશે. અહીંયા મેં આ રીતના મીડિયમ થીક રોટલી વણી લીધી છે. રોટલી શેકી લેશું. તો રોટલી શેકવા માટે ગેસ પર તવો ગરમ કરી લીધો છે. તમારે ટિફિન માટે રોટલી બનાવવાની હોય તો આ રીતે તમે લોટ બાંધી અને રાખી શકો છો. રોટલી એકદમ સોફ્ટ થશે. 5 થી 7 કલાક સુધી આ રોટલી બિલકુલ ચવડ નહીં થાય. એક બાજુ પડ કાચું પાકું શેકાય એટલે રોટલી પલટાવી લેશું. અહીંયા રોટલીનું પડ બીજી બાજુ પણ સરસ શેકી લીધું છે. અહીંયા જુઓ કે ગેસ પર રોટલી મૂકતા જ એકદમ સરસ ફૂલી અને દડા જેવી તૈયાર થઈ ગઈ છે. તૈયાર થયેલી ગરમા ગરમ ફુલકા રોટલી ઉપર ઘી લગાવી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો એકદમ પોચી રૂ જેવી આપણી રોટલી તૈયાર થયેલી છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે રોટલીનો લોટ બાંધવાથી ફુલકા જેવી રોટલી બનાવવા સુધીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.